હરે કૃષ્ણ. હરે મસ્ત કૃષ્ણ પ્રભુજી. અવાજ આવે છે ને બરાબર, કે કાલ જેવું નથી ને પાછું? હા પ્રભુજી આવે છે. હરે કૃષ્ણ. આવે છે ને, સ્ક્રીન બી શેર છે બરાબર. હા તો પ્રભુજી. સ્વાગત છે તમારા બધાનું. થેન્ક યુ સો મચ. અંકિતા માતાજી, આરતી માતાજી, જિજ્ઞાશ્રી માતાજી, ખ્યાતિ માતાજી, કૃષ્ણા પટેલ, કૃષ્ણા કુમાર ગુપ્તાજી, હરે કૃષ્ણ પ્રભુજી, સવિતા માતાજી, શિલ્પા માતાજી, સુરેશભાઈ પ્રભુજી અને અ, પ્રતિમા શાહ માતાજી. થેન્ક યુ સો મચ. તો આપણે ચાલુ કરીએ ચેપ્ટર, અને એ પહેલા આપણે શ્રી શ્રી રાધા ગોવિંદ ઇસ્કોન મેંગલુરુ ખુલાઈ એમના આશીર્વાદ લઈએ. હરે કૃષ્ણ. વેલુબા વાઘેલા પ્રભુજી, થેન્ક હરે યુ સો મચ. કૃષ્ણ પ્રભુજી. હરે હરે કૃષ્ણ કૃષ્ણ. પ્રભુ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુજી. તો આપણે બ્લેસિંગ્સ લઈએ શ્રી શ્રી રાધા ગોવિંદ ઇસ્કોન મેંગલુરુ કુલાઈ અને આપણી ગુરુ પરંપરા, બરાબર. ભગવાન કૃષ્ણથી ચાલુ થઈને આપણા બધા આચાર્યો, પૂર્વ આચાર્યો અને સટ ગોસ્વામી અને પછી શ્રીલા પ્રભુપાદ, ચૈતન્ય મહાપ્રભુ અને અંતિલ ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ સુધી. ઓકે, નામનિષ્ઠદાસ, કે જેના અથાગ પ્રયત્ન અને ગાઈડન્સથી આપણે આ ભગવદ્ ગીતા સાંભળવાનું વારંવાર આપણને ઓપોર્ચ્યુનિટી મળે છે. આપ્યો છે, બરાબર. મોકો એમને આપ્યો છે. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આપણે મંગલાચરણથી શરૂ કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકम्. વંદેહં શ્રીગુરુ શ્રીયુતપદકમलं શ્રીગુરૂन् વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપं સાગ્રજાतं સગણ રઘુનાથાન્વિतं तं સજીવं સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं કૃષ્ણચૈતન્યદેવं શ્રીરાધા કૃષ્ણપાદાन् સગણ લલિતા શ્રીવિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ दीनबंधु जगत्पते गोपेश गोपिकाकांत राधाकांत नमस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्येव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. नमो विष्णुपादाय कृष्ण प्रेष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनीति नामिने. नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जयो श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्णा. બધાને દંડવત પ્રણામ. તો આજે આપણે 11મું ચેપ્ટર લઈશું. કાલે આપણે વિભૂતિ યોગ જોયા હતા ને. ભગવાનને આપણે ક્યાં ક્યાં જે પાવરફુલ અને જે એકદમ ઐશ્વર્યવાન જે વસ્તુ એની અંદર ભગવાનની વિભૂતિ છે એવું ભગવાને પોતે કીધું, એટલે બરાબર. તો આજે આપણે એનાથી આગળ વિશ્વરૂપ દર્શન કે વિરાટ રૂપ દર્શનમાં ભગવાન, એટલે અર્જુનને જોવાની ઈચ્છા થઈ, બરાબર. એ આપણે જોઈશું કેવી રીતે છે અને એની અંદર શું શું છે એ પણ આપણે જોઈશું, બરાબર. એટલે આ બધા ચેપ્ટરો ભક્તિ યોગના છે, 7th થી લઈને 12 સુધી. તો બેઝિકલી આપણે ભગવાન કૃષ્ણની ભક્તિ ની ઇન્ટેન્સિટી વધારવા માટેના આ બધા પ્રયાસો છે, બરાબર. આપણે જોયું ને, પહેલા તો આપણી પરમેશ્વરનું જ્ઞાનથી ચાલુ કરેલું આપણે, બરાબર. ભગવાન જેને આપણે પ્રેમ કરવો હોય, કે જેના વિશે આપણે એટેચ થવું હોય, કે જેની ભક્તિ કરવી હોય, તો એના વિશે આપણે મેક્સિમમ એની કેપેસિટીઝ, એનું મહત્તા બધું આપણે જાણવું જોઈએ. તો આપણે અત્યારે 7મા ચેપ્ટરથી જ આપણે જોતા આવીએ છીએ કે ભગવાનની પરા પ્રકૃતિ, પછી ભગવાનનું એક્ઝેક્ટલી પોઝિશન, બરાબર. આપણા ભૌતિક જગતની ઉપર આધ્યાત્મિક વૈકુંઠ જગત, વૈકુંઠ અને વૈકુંઠની ઉપર પણ ગોલોકા છે, અને કેવી રીતે ભગવાને એમના એક્સપાન્શન્સથી આખું આધ્યાત્મિક જગત
અને પછી ભૌતિક જગત નિર્માણ કર્યું છે, બરાબર. તે આખું આપણે બધું જોયું, પરા પ્રકૃતિ, 24 એલિમેન્ટ બધી, પછી બ્રહ્માનું સર્જન કરીને પછી બ્રહ્માજીએ જે 84 લાખ યોનીને કેવી રીતે પોપ્યુલેટ કરે આખા 14 ધામની 14 અલગ અલગ ભુવનમાં, તે પણ આપણે જોયું. અને પછી ભગવાન અર્જુને કીધું કે મને તમારી વિભૂતિ પણ દર્શન કરે. વિભૂતિ ક્યાં ક્યાં છે તો તમે યાદ. તો હવે એના આગળનો પ્રશ્ન હવે અર્જુન પૂછે છે. તો જોઈએ આપણે 11મા ચેપ્ટર કેવી રીતે ફ્લો થાય છે. તો એની અંદર 46 શ્લોક છે. તો 1 થી 4 ની અંદર વિરાટ સ્વરૂપ બતાવવાની અર્જુનની વિનંતી છે. જો અહીંયા બહુ વેરી ઇમ્પોર્ટન્ટ છે. અર્જુન વિનંતી કરે છે કે ભાઈ જો હું લાયક હું, એ આપણે આગળ જોઈશું જેવો શ્લોક આવશે ત્યારે. પણ અર્જુનની વિનંતી કરી કે ભાઈ જો હું લાયક હોઉં તો તમે મને પ્લીઝ વિરાટ સ્વરૂપ બતાવવાની કૃપા કરો. પછી આપણે જોયું કે હા, ભગવાન કૃષ્ણ તેમને વિરાટ સ્વરૂપનું વર્ણન કરે છે. એ 5 થી લઈને 8 ની અંદર છે, બરાબર. અને પછી 9 થી લઈને 14 ની અંદર એ સેમ વસ્તુ જે અર્જુન જે ડિસ્કશન કરી રહ્યા છે કૃષ્ણ ભગવાન સાથે, તો સેમ લાઈવ ટેલિકાસ્ટ એ આપણે ખબર છે કે ધૃતરાષ્ટ્ર એના હસ્તિનાપુરના મહેલની અંદર જ અર્જુન સંજય એમને લાઈવ ટેલિકાસ્ટ બતાવતા, કારણ કે સંજયને પણ યુદ્ધ પહેલા વેદવ્યાસે એમને દિવ્ય દ્રષ્ટિ આપી દીધો. વિથ ધેટ દિવ્ય દ્રષ્ટિ એ આખું વર્ણન કરી શકતા હતા, જે એક્ઝેક્ટલી ત્યાં થતું હતું એનું, બરાબર. અને પછી એટલે એ 9 થી લઈને 14માં સંજય અર્જુનની દ્રષ્ટિનું વર્ણન કરે છે, બરાબર, કે કેવી રીતે ભગવાન એને અર્જુનને દિવ્ય દ્રષ્ટિ આપે છે અને વિશ્વરૂપનું દર્શન આવે. તો પછી 15 થી લઈને 31 સુધી જે અર્જુન જોઈ છે વિશ્વરૂપ દર્શન કુરુક્ષેત્રના મેદાનની અંદર, જે ભગવાન એને બતાવે છે, સેમ એનું આખું ડિસ્ક્રિપ્શન છે 15 થી લઈને 31 સુધી, બરાબર. અને પછી કૃષ્ણ એક ઇન્સ્ટ્રક્શન આપે છે કે જો ઓલરેડી બધું મેં સેટ કરી દીધું છે, એવરીથિંગ ઇઝ સેટ, ઓનલી તારે નિમિત્ત માત્ર બનવાનું છે, સાધન બનવાનું છે. તો એ વસ્તુ કહે છે 32 થી લઈને 34ના શ્લોકની અંદર. અને પછી જે વિરાટ રૂપ જોયા પછી અર્જુન જે બિવિલ્ડર્ડ થાય છે કે બરાબર, અને અર્જુન પ્રાર્થના કરવા લાગે છે કે આ તો ખરેખર ભગવાનની પોઝિશન બહુ એ છે ને, પણ હું તો એને એક સામાન્ય મારો મિત્ર તરીકે એને ટ્રીટ કરતો હતો, એટલે એને ગિલ્ટી ફીલ થાય છે. અને એટલા માટે અર્જુન પ્રાર્થના કરે છે, બરાબર, કે ભાઈ એક તો એને સોરી પણ કહે છે, અને પછી જે એ કે ના તમે મને ઓરિજિનલ તમારું 400 અને 200 ફોર્મમાં આવી જાઓ મને. તો એ બધી અર્જુનની પ્રાર્થના છે, 35 થી લઈને 46 શ્લોક સુધીની અંદર આવે છે, બરાબર. તો આપણે શરૂ કરીએ. તો અહીંયા ગાડી હવે વિભૂતિ યોગ આખો કૃષ્ણ ભગવાને કીધો હતો, બરાબર. શરૂઆત પણ 9મો અધ્યાય પત્યો, બરાબર. મન મના ભવ મદભક્તો મધ્યાજ ઇમામ નમસ્કારો, કે ભાઈ મારામાં મન પરો. તો મન કેવી રીતે પરવાવ એનો આખો અધ્યાય ભગવાને ડિસ્ક્રાઇબ કર્યો કે આ મારી વિભૂતિ છે. હવે 11મા અધ્યાયની અંદર એ જોયા પછી કન્વિન્સ થઈ ગયો, અર્જુનને કોઈ ડાઉટ નથી હવે, પણ છતાં બી સવાલ આગળ પૂછે છે. શું પૂછે છે કે અર્જુને કહ્યું આપે જે અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયોનો મને ઉપદેશ આપ્યો, એટલે કે 9મું અને 10મું ચેપ્ટર, બરાબર. ગુહ્ય યોગ, ગુહ્ય જ્ઞાન અને વિભૂતિ યોગ, તે શ્રવણ કરીને હવે મારો મોહ દૂર થઈ ગયો છે. એટલે અર્જુન ઇઝ વેરી ક્લિયર, એમને કોઈ કન્ફ્યુઝન નથી. પરંતુ હે કમળનયન, મેં આપની પાસેથી જીવ માત્રના ઉત્પત્તિ અને લય વિશે વિસ્તારપૂર્વક સાંભળ્યું છે અને આપના અક્ષય મહિમાનો પણ અનુભવ કર્યો છે. એટલે અર્જુનને કોઈ કન્ફ્યુઝન નથી, એ બરાબર ભગવાનની પોઝિશન સમજે છે. પરંતુ આગળ હે પુરુષોત્તમ, હે પરમેશ્વર, હું આપને સ્વયં આપના જણાવ્યા પ્રમાણેના આપના વાસ્તવિક રૂપને મારી સમક્ષ જોઈ રહ્યો છું. તેમ છતાં આપ આ દ્રશ્ય જગતમાં કેવી રીતે પ્રવેશ્યા છે એ જોવાની મારી ઈચ્છા છે. આપના એ સ્વરૂપના હું દર્શન કરવા ઈચ્છું છું. એટલે આ જસ્ટ પ્રપોઝલ મૂક્યો ભગવાનની સામે, કે ભગવાને બધું ડિસ્ક્રિપ્શન કર્યું ને કે કેવી રીતે મારું એક્સપાન્શન થાય છે, ફર્સ્ટ એક્સપાન્શન, સેકન્ડ એક્સપાન્શન, અને પછી મહાવિષ્ણુમાંથી ગર્ભોદક્ષાઈ વિષ્ણુ. તો આ બધી પ્રોસેસની અંદર જે તમે મને કીધું, બરાબર, પણ મારે જોવાની ઈચ્છા છે. તો જો ઇઝ ઇટ પોસિબલ? તો તમે જે ડિસ્ક્રિપ્શન મને આપ્યું બધું કે આખા દ્રશ્ય જગત, એટલે આપણે દ્રશ્ય જગત એટલે ભૌતિક જગતની અંદર તમે કેવી રીતે પ્રવેશ્યા, કારણ એ તો ગોલોકાની અંદર છે ને, બરાબર, આધ્યાત્મિક જગતમાંથી. તો આધ્યાત્મિક જગતમાંથી તમે અહીંયા આગળ ભૌતિક જગતની અંદર જે અત્યારે મારી સામે છો, ત્યાં એ આખી જે પ્રોસેસ જે છે એ મારે
તમે મને કીધી મને પોસિબલ હોય તો મારે જોવાની ઈચ્છા છે એમ. તો જોઈએ આગળ ભગવાન શું કહે છે. અને હજુ એટલે હે પ્રભુ, હે યોગેશ્વર, જો હું આપના, અને અહીંયા આગળ એકદમ ઇમ્પોર્ટન્ટ વસ્તુ આ છે, ડીઓટીનો જે ભાવ હોય ને તે આ હોય કે જો હું આપના વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાગતો હોઉં તો કૃપા કરીને મને આપના એ અનંત વિશ્વરૂપના દર્શન આપો. આપણે નોર્મલી શું ભગવાન જોડે આપણે વેપાર કરતા હોય કે ભાઈ ભગવાન તમે મારી આ ઈચ્છા પૂરી કરો તો હું તમને આ કરીશ, બરાબર. આપણે પેલું જે કે ને ટ્રેડિંગ લાઈક એક્સચેન્જ, બરાબર. પણ અને ભગવાન બીજું શું કે ભગવાન આપણા ઓર્ડર કેરિયર નથી. નોર્મલી આપણે એવું કે ના તમે ભગવાન જો તમે હોય તો મારું આ કામ કરી આપો કે જો તો હું તમને માનું, બરાબર. તમે અહીંયા આગળ છો તો અહીંયા આટલી બધી તકલીફો કેમ છે આખા ભૌતિક જગતની અંદર, અને મને આટલા બધા પ્રોબ્લેમ્સ કેમ છે, આ પ્રોબ્લેમ સોલ્વ કરી આપો. સો ભગવાન ઇઝ નોટ અવર કેરિયર ઓર્ડર. એટલે આપણો ઓર્ડર આપણે ઓર્ડર કરીએ અને ભગવાન આપણી સામે આવે કે આપણું કામ કરે એવું શક્ય નથી. એના માટે તમારે પ્યોર ડિવોટી થવું પડે. અને એ પણ ડિવોટી થયા પછી બી તમે જો અર્જુનનો ભાવ કેટલો સરસ, કેટલું રિસ્પેક્ટથી અને કેટલું શું કે એને મર્સીફુલ એ રીતે પૂછે કે જો ખરેખર હું લાયક હોઉં અને કૃપા કરો, જો તમારી કૃપાને મારા પર મર્સી હોય તો તમે મને દર્શન આપો. તો આ અર્જુન પાસેથી આપણે બહુ બધી ક્વોલિટીઝ શીખવાની જરૂર છે. તો અહીંયા આગળ હવે જો અર્જુનને પહેલેથી, અહીંયા પ્રશ્ન આપણને થાય કે અર્જુનને પહેલેથી કૃષ્ણની સર્વોપરિતા વિશે ખાતરી હતી તો પછી તેને વિરાટ રૂપ સ્વરૂપ શા માટે જોવા માંગતા? આપણને પ્રશ્ન થાય ને કે ભાઈ અર્જુનને તો કોઈ કન્ફ્યુઝન હતું નહીં તો પછી એને વિરાટ રૂપની દર્શન કરવાની એમણે ડિમાન્ડ શું કામ કરી હતી? તો એનું રીઝન છે. સો એનીવન કેન શેર? કોઈને કઈ આઈડિયા છે એક બે પોઈન્ટ કે કેમ અર્જુને ડિમાન્ડ કરી કે ભાઈ મારે તમે વિશ્વરૂપ જોવું છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ માતાજી, ગો અહેડ. બોલો. કારણ કે અર્જુનના મનમાં થોડી હજી પણ શંકા હતી, એવું શક્ય બની શકે છે કે એટલા માટે એને કહ્યું કે પ્રભુ મને તમારા વિશ્વરૂપ દર્શન કરવા છે. ઓકે. એમણે તો આગળના હમણાં આપણે જે વાંચ્યું એની અંદર કીધું ને કે હું તો આઈ એમ 100% કન્વિન્સ, કારણ કે 9મા ચેપ્ટરમાં કીધું, 10મા ચેપ્ટરમાં વિભૂતિ કીધી, બરાબર. અને અર્જુનને કોઈ કન્ફ્યુઝન નહીં હતું. અર્જુનને તો પૂરેપૂરું ખબર જ હતી કે ભગવાનની પોઝિશન શું છે, બરાબર. પાંડવોને કોઈ જ કન્ફ્યુઝન નહીં હતું, ઇન્ક્લુડિંગ આપણને ખબર છે જ્યારે દ્રૌપદીનું વસ્ત્રાહરણ થયું હતું ત્યારે ભાઈ કોઈની હિંમત, કોઈની તાકાત નહીં હતી બચાવવાની દ્રૌપદીની લાજ, પરંતુ ભગવાને ત્યારે બચાવી. પછી કેટલી બધી રાઈટ ફ્રોમ બચપનથી એ તો એ લોકોને તો કોઈ ડાઉટ જ નહોતો કૃષ્ણ ભગવાનની એ છે, પરંતુ વિરાટ સ્વરૂપ જોવા માટેની એનું જે રીઝન હતું. બીજા કોઈને કઈ એડ કરવું છે આની અંદર? હરે કૃષ્ણ પ્રભુજી. બોલો માતાજી. આપણા માટે. ઓકે, કારણ આપણે તે વખતે હતા નહીં, બરાબર. તો આપણા માટે એટલે એક્ઝામ એ પોઈન્ટ બરાબર છે કે જે ત્યાં હતા નહીં અને ભવિષ્યની અંદર કોઈને એ કરવું હોય તો આ ડિસ્ક્રિપ્શન કરીએ કે હા ભાઈ અર્જુનને આ રીતે વિરાટ રૂપ બતાવેલું હતું. તો દેટ ઇઝ રાઈટ, 1 પોઈન્ટ ઇઝ ઓકે, પરફેક્ટ. બીજું કોઈને આઈડિયા છે કોઈ? હરે કૃષ્ણ. વેલુભા વાઘેલા પ્રભુજી, તમને તો ખબર હોવી જ જશે, ખબર હશે જ. ઓકે, આપણે જોઈએ, બરાબર. હરે કૃષ્ણ. હા, તો વિશ્વરૂપ નું રિક્વેસ્ટ અર્જુને એટલા માટે જે કરી એ 3 કારણો આ હતા. એક તો અર્જુનનો વિશ્વાસ વધારવા, જે માતાજીએ પહેલા કીધું ને કે અર્જુન હજુ કન્ફ્યુઝન નહીં હતું પરંતુ એનો વિશ્વાસ હજી પાકો થાય એમ તો બાકી પેલું કે ને કે વિશ્વાસ 100% એમ એ જરા બી 0.1 નો બી ગેપ ના આવી જાય. તો એક પોઈન્ટ એ છે કે વિશ્વાસ વધારવા. અને બીજું, જે લોકો ત્યાં હાજર નથી તેને માટે પ્રમાણિક થઈ જાય, બરાબર, રેફરન્સ. અને ત્રીજું બહુ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જે છે આ છે કે ભવિષ્યની અંદર દેવતાઓ માટે માપદંડની સ્થાપના. કારણ આપણને કળિયુગ ખબર છે કે કળિયુગની અંદર ધોળે દિવસ મતલબ દર મહિને કે દર તમને કાયમ ને કાયમ ન્યૂઝની અંદર જોવા મળે કે આજે આ ભગવાન કોઈ પોતાની જાતને ભગવાન સ્થાપિત તરીકે કરે કે હા ભાઈ હું ભગવાન છું, બરાબર. તો એક માપદંડ એસ્ટાબ્લિશ કરવા માટે કે ભાઈ કોઈ પણ એવું કે જો હું ભગવાન છું તો એઝ અ જો આપણને ખબર હોય તો આપણે એની પાસે ડિમાન્ડ કરીએ કે ઓકે જો તું ભગવાન હોય તો તું મને વિશ્વરૂપના દર્શન કર. જે ભગવાન કૃષ્ણએ નાનપણથી
લઈને અત્યાર સુધી જેવી રીતે ગોવર્ધન પર્વત પાડેલો હતો, મતલબ એવી એવી ભગવાને કરી હતી કે ખરેખર જે નોર્મલ માણસ નહીં કરી શકે એવી કોઈ પણ વસ્તુ એમને કેવી બતાવ તો હું તને માનું ભગવાન. તો એક માપદંડ સ્થાપિત કરવા માટે ભાઈ ભવિષ્યના દેવતાઓ માટે માપદંડની સ્થાપના. તો આ 3 રીઝન હતા એટલા માટે અર્જુને ભગવાનને કીધું કે વિશ્વરૂપ દર્શન. બરાબર. શું આપણે કૃષ્ણને વિશ્વરૂપ બતાવવાની માંગ કરી શકીએ? આપણે પહેલા જ જોઈ લીધું કે આપણે પહેલા એના માટે આપણે ભક્ત બનવાની જરૂર. પછી બીજું, આપણે દર્શન કરવું હોય તો આપણી આ ભૌતિક આંખ જે છે, બરાબર, આ જે ઇન્દ્રિયો છે, ભૌતિક ઇન્દ્રિયો, એનાથી આપણે ભગવાનના દર્શન નહીં કરી શકીએ. એના માટે સ્પેશિયલ વિઝન જોઈએ છે. અર્જુનને પણ ભગવાને દિવ્ય દ્રષ્ટિ આપી હતી, એવી રીતે સંજયને પણ દિવ્ય દ્રષ્ટિ આપેલી હતી એટલે એ દર્શન કરી શકેલો. બરાબર. બાકી આપણી જે ભૌતિક ઇન્દ્રિયોથી ભગવાનના દર્શન શક્ય નથી. જેવી રીતે આપણે 3D મૂવી જોવા જઈએ, બરાબર, તો 3D જોવા જઈએ તો આપણે નોર્મલ આપણી આંખે વગર ચશ્મા દેખાય, 3D પિક્ચર નહીં દેખાય. એના માટે આપણે ચશ્મા પહેરવા પડે. તેવી જ રીતે ભગવાન એ સ્પિરિચ્યુઅલ છે, બરાબર. ભગવાનને દર્શન કરવા માટે આપણે દિવ્ય દ્રષ્ટિ જોઈએ. એટલા અને દેટ ઇઝ ધ રીઝન. બરાબર. તો હે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા. ભગવાન બોલવાનું શરૂ કરે છે કે હે અર્જુન, હે પાર્થ, હવે તું મારી વિભૂતિઓને જો. સેંકડો હજારો પ્રકારના દૈવી તથા વિવિધ વર્ણોવાળા રૂપોને જો. એટલે ભગવાને ઓકે કે તારે જોઈ છે તો હું તને બતાવીશ, જો. બટ હે ભારત, હવે તું અહીં આદિત્યો, વસુઓ, રુદ્રો, અશ્વિની કુમારો, આ બધી વસ્તુ વિભૂતિ યોગની અંદર ભગવાને ડિસ્ક્રાઇબ કરેલું હતું, બરાબર, કે આદિત્યોમાં હું આ છું, વસુમાં હું આ છું, રુદ્રોની અંદર શંકર ભગવાન હું છું, બધું કીધું હતું ને. તો એ જ વસ્તુ એક જ જગ્યાએ બધું દર્શન કરાવશે અહીંયા. તો એવા અનેક આશ્ચર્યમય રૂપોને જો કે જેમને પૂર્વે કોઈએ ક્યારેય જોયા નથી કે સાંભળ્યા નથી. બરાબર. તો ભગવાને આખું એગ્રી કર્યું. પણ એના માટે હવે અહીંયા કહે છે કે શા માટે માત્ર અર્જુન જ વિશ્વરૂપને જોઈ શક્યો? સો અન્ડરસ્ટુડ, સેમ વસ્તુ છે ને, ક્લિયર છે કે ભાઈ એના માટે દિવ્ય દ્રષ્ટિ જોઈએ. અર્જુન અને સંજય સિવાય બીજા પાસે દિવ્ય દ્રષ્ટિ નથી. એટલા માટે અર્જુન, અને બીજો અર્જુન એ ડિવોટી હતો ભગવાનનો. પહેલી વસ્તુ, જે ભગવાનના ભક્ત હોય, બરાબર. અને કોણે કોણે વિશ્વરૂપ દર્શન કર્યું એ પણ આપણે આગળ જોવામાં આવશે, બરાબર, અપાર્ટ ફ્રોમ અર્જુન અને તો એ આપણે આગળના શ્લોકોની અંદર આવશે. તો જો અહીંયા આગળ જે ચશ્મા બતાવે છે ને એવી રીતે કે હે અર્જુન, તું જે જોવા માંગે છે તે હમણાં જ મારા આ દેહમાં જો. એટલે અત્યારે તને બતાવું. પર તું અત્યારે અને ભવિષ્યમાં પણ જે જોવા ઈચ્છતો હોય તે સર્વ આ વિશ્વરૂપમાં જોઈ શકીશ. અહીં એક જ સ્થાનમાં સ્થાવર જંગમ બધું જ સંપૂર્ણપણે અવસ્થિત છે. એટલે ભગવાને વિરાટ રૂપનું એના માટે કહે છે, પરંતુ તું મને તારી આ વર્તમાન આંખે જોઈ શકીશ નહીં, તેથી હું તને દિવ્ય નેત્રો આપું છું. હવે તું મારા યોગ અને ઐશ્વર્યને જો. એટલે આગળ જે સવાલ પૂછેલો એનો જવાબ મળી ગયો કે ભાઈ આનામાં કેમ બધા દર્શન નહીં કરી શકે. બરાબર. તો એનું રીઝન આ છે કે આપણી વર્તમાન આંખે ભગવાનના દર્શન નહીં કરી શકાય, વિરાટ રૂપ વિશ્વરૂપના. તો એટલા માટે ફક્ત અર્જુન જ જોઈ શકેલો હતો. હવે સંજય, આ સેમ વસ્તુ આજે એમની ડિસ્કશન થઈ રહેલી છે. સંજય ઓલા અને ધૃતરાષ્ટ્રને કહે છે. સંજય બોલ્યા, હે રાજા, આ પ્રમાણે કહીને સર્વ યોગ શક્તિના પરમેશ્વર કૃષ્ણ ભગવાન ઇઝ યોગેશ્વર. બરાબર. યોગના ઈશ્વર બધા, બરાબર. ઇઝ યોગેશ્વર. સો પરમેશ્વર એવા પરમ યોગી ભગવાને અર્જુનને પોતાના વિશ્વરૂપનું દર્શન કરાવ્યું. એમાં શું શું છે હવે પછી કહેશે, બરાબર. કેવી રીતે વિશ્વરૂપની અંદર શું શું હતું, હવે એ ડિસ્ક્રિપ્શન ચાલુ થઈ ગઈ કે અર્જુને તે વિશ્વરૂપમાં અસંખ્ય મુખ, અસંખ્ય નેત્ર, અસંખ્ય આશ્રયમય દ્રશ્યો જોયા. આ રૂપ અનેક દિવ્ય આભૂષણોથી અલંકૃત હતું અને અનેક દિવ્ય શસ્ત્રોથી સજ્જ હતું. તે દૈવી માળાઓ તથા વસ્ત્રથી શોભતું હતું અને અનેક સુગંધી દ્રવ્યોના વિલોપન વાળું હતું. બધું જ આશ્ચર્યમય, તેજમય, અસીમ તથા આકાશમાં જો એક સાથે 1000 સૂર્ય એક જ સમયે ઉદય પામે અને જે પ્રકાશ થાય એવો પ્રકાશ પરમ પુરુષોત્તમના આ વિશ્વરૂપના દિદીપ્યમાન તેજ સમાન થઈ શકે. મતલબ એકી સાથે કેટલા બધા મોઢા ભગવાનના, પછી એકી સાથે પેલા હજારો
સૂર્ય આકાશમાં આવી જાય, આપણે એક સૂર્યને પણ આપણે બપોરે જોઈ નથી શકતા, બરાબર. સવારે ખાલી સવારના ટાઈમે આપણે સૂર્યને જોઈ શકીએ, પછી 9-10 વાગે એટલે તમે એક સૂર્યને પણ તમે આપણી આંખેથી જોઈએ તો અંજાઈ જાય, બરાબર. તો આ તો હજારો સૂર્ય એક સાથે પ્રગટે અને જે પ્રકાશ થાય એટલો પ્રકાશ, બરાબર. એટલે અર્જુન આ રીતે ડિસ્ક્રાઇબ કરે છે, અને એક સાથે બધા જ બધું એમને શું શું છે બધું દેખાય છે. તે વખતે અર્જુને ભગવાનના વિશ્વરૂપમાં એક જ સ્થાનમાં રહેલા હજારો ભાગોમાં વિભક્ત બ્રહ્માંડના અનંત આવિર્ભાવોના દર્શન થયું. એટલે આ એક જ જગ્યાએ પરંતુ કેટલા બધા બહુ બધા બ્રહ્માંડો, આપને ખબર છે કે મહાવિષ્ણુના શરીરમાંથી કેટલા બધા બ્રહ્માંડો એ થાય, તો બધા એક જ સ્થાનની અંદર હજારો વિભાગની અંદર બ્રહ્માંડોના અનંત આવિર્ભાવોનું દર્શન થયું, બરાબર. ત્યારે મૂંઝાયેલા, આશ્ચર્યચકિત થયેલા તેમજ રોમાંચિત થયેલા અર્જુને પ્રણામ કરવા પોતાનું મસ્તક નમાવ્યું. આપણે પેલું કહે ને કે એકદમ કોઈ સુપર આવે તો આપણે તરત બો ડાઉન થઈ ગયા કે ના, યુ આર ગ્રેટ એમ. તે રીતે ભગવાન બી અર્જુન પણ ભગવાનને સામે મસ્તક નમાવ્યું અને હાથ જોડીને સ્તુતિ કરવા માંડ્યા. તો અર્જુને પછી શું કીધું? હે ભગવાન કૃષ્ણ, હું આપના દેહમાં સર્વ દેવોને તથા હે અન્ય વિવિધ જીવોને એકત્ર થયેલા જોઈ રહ્યો છું. હું કમળના આસન પર બિરાજમાન બ્રહ્માજીને તેમજ શિવજીને તથા સર્વ ઋષિઓ અને દિવ્ય સર્પોને જોઈ રહ્યો છું. એટલે આ ભગવાનની અંદર જ બધા વિષ્ણુ પેલા બ્રહ્માજી, શિવજી અને બધા દેવતાઓ બધું જ મતલબ અહીંયા એમની સામે દેખાય. અનેક ઋષિઓ, બરાબર. પછી દિવ્ય સર્પો એ પણ દેખાય, બરાબર. તો હે જગન્નાથ, હે વિશ્વરૂપ, હું આપના દેહમાં અનેક હસ્ત, એટલે બહુ બધા હાથ, ઉદર, કારણ એટલા બધા શરીર એટલા બધા હતા ને બધા એક સાથે, તો ઉદર, પછી મુખ અને ચક્ષુઓને જોઈ રહ્યો છું. અને જે સર્વત્ર વ્યાપ્ત છે, જે મતલબ એવું નહીં કે ખાલી આપણી સામે જેટલા ભાગમાં હોય એટલું દેખાય, સર્વત્ર વ્યાપ એટલે આખી જગ્યાએ એમનું શરીર કેટલું વિરાટ હશે એ જોવાની વસ્તુ છે, કે એને અંત નથી, મતલબ અનંત છે. અંતવિહીન હું આપની અંદર અંત, મધ્ય કે આદિ, મતલબ કોઈ જ નથી. એને નથી અંત જોઈ શકતો, કે નથી મધ્ય જોઈ શકતા, કે નથી આદિને જોઈ શકતા. તો એટલું વિરાટ રૂપ હતું. તો એની અંદર પછી શું શું હતું? તો કે ભાઈ આપના સ્વરૂપનું દર્શન કરવું દુષ્કર છે, ડેફિનેટલી દુષ્કર છે. દિવ્ય દ્રષ્ટિ આપ્યા પછી બી એમણે કીધું કે આ ખરેખર દુષ્કર છે, કારણ કે એનું દેદીપ્યમાન તેજ પ્રજ્વલિત અગ્નિ અથવા સૂર્યના અગાધ પ્રકાશની જેમ સર્વવ્યાપી છે. તેમ છતાં અનેક મુકુટો, ગદાઓ અને ચક્રોથી વિભૂષિત એવા તેજસ્વી રૂપને હું દર્શન કરું છું. તો આ બધું શંખ, ચક્ર, ગદા, બરાબર, અને બધું સાથે એકદમ દેદીપ્યમાન સૂર્યના એમ એ ભગવાન દેખાય છે એમને. આપ જ પરમ આદ્ય જ્ઞેય તત્વ છે, જે ઓરિજિનલ આદ્ય એટલે ઓરિજિનલ, બરાબર, અને જ્ઞેય તત્વ એટલે કે જાણવા જેવું તત્વ કોણ? તો કે વિષ્ણુ જ છે, બરાબર. આપ જ સમગ્ર બ્રહ્માંડના અંતિમ આશ્રય રૂપ છો. જે આખું જે બ્રહ્માંડ છે એને આશ્રય તો અલ્ટિમેટલી જેમાંથી એ આવે એ જ કહેવાય ને, બરાબર. કારણ એમનાથી જ એ ઇનહેરિટ પણ થઈ જાય અને એમનો પાછું શું કે એને બંને મતલબ પ્રગટ પણ થાય અને પ્રલય બી થાય. એટલે બેઝિકલી બધા સમગ્ર બ્રહ્માંડના આશ્રય રૂપ કોણ છે? ભગવાન છે. આપ જ અવ્યય છો. અવ્યય એટલે કે જેનો નાશ થતો નથી એ. અને પુરાણ પુરુષ છે, એટલે ઓરિજિનલ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ, આદિ પુરુષ, બરાબર, કે એની આગળ કોઈ નથી. ઇઝ ધ ટોપ મોસ્ટ અને સુપ્રીમ. આપ જ સનાતન છો. સનાતન એટલે જયારે પ્રલય બી થઈ જાય, બધાનો પ્રલય થઈ જાય, બધા યુનિવર્સ જે છે બધા જતા આપણે ભૌતિક જગતના બધા યુનિવર્સો, પરંતુ એ સનાતન છે, બરાબર. ધર્મના પાલક પુરુષોત્તમ પરમેશ્વર છો, એ મારો મત છે. અહીંયા બધા 10 અવતાર જે બધા અલગ અલગ બતાવે છે ફોટાની અંદર, કૃષ્ણસ્તુષ ભગવાન સ્વયં, બરાબર. બાકી જે બધા છે એ જયારે દેવોને કે એટલે ઇન્દ્રને જયારે બી તકલીફ પડે કે દેવોને, ત્યારે અલગ અલગ ફોર્મની અંદર આપણે કહીએ ને ચોથા અધ્યાયની અંદર કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, તો ભગવાન એ ધર્મની સંસ્થાપના કરવા માટે અને એમના પ્યોર ડિવોટીઝ હોય એમને જે તકલીફ હોય એમાંથી ઉગારવા માટે ભગવાન અલગ અલગ સ્વરૂપની અંદર આવતા હોય છે. તો એ બધું અહીંયા આગળ એને દેખાય છે.
આપ આદિ મધ્ય તથા અંતથી રહિત છો, એટલે એટલા વિશાળ છો એટલે ખબર જ નહીં પડે ક્યાં શરૂ થાય ને ક્યાં પતે. આપ અપાર મહિમાશાળી છો. આપની ભુજાઓ અગણિત છે, કારણ કે એટલા બધા એક સાથે છે એટલે એમના માથા બી એટલા બધા, ભુજા બી એટલા બધા, એટલે અસંખ્ય બધું અગણિત છે. અને સૂર્ય તથા ચંદ્ર આપની આંખો છે. એ તો આપણે વિભૂતિ યોગમાં પણ કીધું હતું ને કે સૂર્ય અને ચંદ્ર એ ભગવાનની આંખ છે, બરાબર. તો અહીંયા આગળ બી એટલે એ જ કહે છે, હું આપના મુખમાંથી પ્રજ્વલિત અગ્નિ નીકળતો તથા આપના તેજથી સંપૂર્ણ બ્રહ્માંડને તપતું જોઈ રહ્યો છું. આપણે ખબર કે એક જ સૂર્ય હોય તો બી હમણાં ગરમીની અંદર 50 ડિગ્રી પહોંચી જાય છે. તો આ તો એક સાથે આટલું તેજ હોય તો ડેફિનેટલી આજુબાજુનું સરાઉન્ડિંગ છે એ ગરમ થઈ જાય ને, તો અહીંયા આગળ અર્જુનને પણ એ રિયલાઇઝ થાય છે કે હું આ સંપૂર્ણ બ્રહ્માંડને તપતું જોઈ રહ્યો છું, બરાબર ને. આપ કેવળ એક છો, તેમ છતાં આપ આકાશ તથા સર્વલોક એમ તેમજ તેમની વચ્ચે રહેલા સમગ્ર અવકાશમાં વ્યાપેલા છો. હે મહાત્મા, આપના આ વિસ્મયજનક અને ઉગ્ર રૂપને જોઈને ઘણા બધા લોકો ભયભીત થઈ ગયા છે, બરાબર. એટલે આપણે એમ થાય કે અત્યારે તો એવું કીધું કે વિશ્વરૂપ તો ખાલી અર્જુનને સિવાય બીજા કોઈને દેખાયું, તો આ કોના માટે કહે છે કે, તો જોઈએ આગળ પછી કે ત્યાં જે હતા એ લોકોને નહીં, પરંતુ એ એટલું વિશાળ હતું ને, મતલબ એમનું જે વિશ્વરૂપ. તો આપણું પૃથ્વીલોક ક્યાં છે? 7મા માળ પર છે. આપણે આગળ ડિસ્ક્રિપ્શન કર્યું ને કે ટોટલ 14 લોક છે, બરાબર. બ્રહ્મલોક ઇઝ ધ ટોપ મોસ્ટ. બ્રહ્મલોક થી લઈને 7મું આપણું જે આ પૃથ્વીલોક છે, એના ઉપર સ્વર્ગલોક છે, બરાબર. પેલું કે ને અતલ વિતલ સુલા એ બધું નીચે છે, અને ઉપર 7 અને નીચે 7. તો આ જે વિશ્વરૂપ જે છે ને એ ઉપરના લોકો એટલે કે જે દેવતાઓ હોય એ લોકોને દેખાયું હતું. એટલે ઇવન દેવતાઓ પણ ડરી ગયેલા હતા. દેવતાઓ, પછી પિતૃઓ, પછી અશ્વિની કુમાર, જે ઉપરના લોકની અંદર જે લોકો રહી છે ને, ઋષિઓ, એ બધાને ભગવાનના એ વિશ્વરૂપના દર્શન થયા હતા. તો એને અનુલક્ષીને કહે છે કે ભાઈ તમે આટલા વ્યાપક અને સર્વલોકની વચ્ચે, મતલબ સમગ્ર અવકાશમાંની અંદર પણ તમે વ્યાપેલા છો. એટલે તમને વિશ્વરૂપની એમની સાઈઝ અને એમની વિશાળતા અહીંયા દર્શાવી છે, બરાબર. દેવોના સમૂહો આપને શરણે આવી ગયા છે. મેં કીધું ને કે પૃથ્વીલોકની ઉપર જે ભુવરલોક, સ્વર્ગલોક, તો સ્વર્ગલોકની અંદર બધા દેવતાઓ રહે, તો દેવોના સમૂહ બી આપણે તમારા શરણે આવી ગયા છે. એ લોકો બી ડરી ગયા અને આપનામાં પ્રવેશી રહ્યા છે. એટલે અમુક ભગવાનની સામે તો એ દેવતા, ઇવન એ દેવતાનું બી જે એ છે એ પણ ભૌતિક જગત જ કહેવાય, બરાબર. કે જેવું ભગવાન વિષ્ણુ જયારે શ્વાસ અંદર લે તો એ દેવતાઓના લોક બી, એટલે ઇન્ક્લુડિંગ બ્રહ્મલોક સુધી બધા અંદર જતા રહે છે. આપણે જોયું હતું ને. તો એ પણ જયારે જેવા દર્શન, આપણે વિરાટ રૂપના દર્શન કરે છે, તો એ લોકો બી ડરી જાય છે અને કેટલાક ભયભીત થઈને હાથ જોડી આપની પ્રાર્થના કરવા લાગ્યા. એટલે બધા, ઇવન આપણે બી નહીં, અમુક વાર કઈ ઇમરજન્સી આવે તો આપણે કેવું ભગવાનને એ કરવા લાગીએ કે ભાઈ, એવી રીતે દેવતાઓ બી અને મહર્ષિઓ અને સિદ્ધો એ બધા કલ્યાણ થાવ કહીને બધા મંત્ર બોલવા, વૈદિક મંત્રોના ગાન વડે તેમની ભગવાનની સ્તુતિ કરી રહ્યા હતા, બરાબર. આપણે અમુક વાર વિમાનમાં કે કશે જતા હોય, અમુક વાર ટર્બ્યુલન્સ આવે તો કેવું આપણે બધા પ્રે કરવા માંડીએ. એમ આપણે પ્રે ભગવાનને યાદ નહીં કરે, પણ અમુક એવી તકલીફ થઈ જાય તો બધા ભગવાનને યાદ કરવા માંડે. એવી રીતે આ સિચ્યુએશનની અંદર જે દેવતાઓ અને બધા એ પણ ઋષિઓ, મહર્ષિઓ, સિદ્ધો એ બધા ભગવાનની સ્તુતિ કરવા માંડેલા હતા. શિવજી ના સર્વ આવિર્ભાવ, એટલે રુદ્ર જે છે ટોટલ કેટલા? 11 છે, ઇન્ક્લુડિંગ શિવજી, બરાબર. પછી આદિત્યો 12 છે, વસુઓ 49 છે, અને સાધ્યો તથા વિશ્વદેવો અને અશ્વિની કુમાર 2 છે. મરુત બી કઈ આઈ થિંક 49 કે સમથિંગ છે. પિતૃગણ, ગંધર્વ, યક્ષ, અસુર, આ જે બધા જે ઉપરના પ્લાનેટ્સમાં જે લોકો રહી છે ને, એ બધાએ આપનું દર્શન વિસ્મયપૂર્વક કરી રહ્યા છે. એટલે હવે આપણને કોઈ પૂછે ને કે ભાઈ વિશ્વરૂપનું દર્શન કોણે કરેલું, તો આ એનો જવાબ, આ યાદ રાખવાનું, બરાબર. એવું નથી કે ખાલી અર્જુને કર્યું હતું. અર્જુન સિવાય, અર્જુન પૃથ્વીલોક પર હતો, બરાબર. પૃથ્વીલોકની ઉપર જે હતા એમાં ખાલી અર્જુને દર્શન કરેલું અને ત્યાં સંજયે. પરંતુ ઉપરના લોકોની અંદર જે આ બધા કીધું ને, શિવજીના સર્વ એટલે રુદ્ર બધા, આદિત્યો, વસુ, વિશ્વદેવો, અશ્વિની કુમાર, મરુદગણ, પિતૃગણ, ગંધર્વ, યક્ષ, ઇવન અસુરનું લોક પણ ઉપર આવે છે, બરાબર, આપણે કરતા. તો એ બધા અને સિદ્ધ દેવો એ બધાએ આપનું દર્શન વિસ્મયપૂર્વક કરી રહ્યા છે.
હે મહાબાહુ, આમાં વચ્ચે કોઈ કઈ પ્રશ્ન હોય તો પૂછજો, બોલજો. હા, કઈ એવું નહીં કે હું કારણ ચેપ્ટર લાંબુ છે અને થોડું સમજાવવાનું ઇમ્પોર્ટન્ટ છે, એટલા માટે હું કન્ટિન્યુઅસ બોલું છું. બરાબર. હે મહાબાહુ, આપના આ અનેક મુખ, નેત્ર, બાહુ, જાંઘો, ચરણ, ઉદર તથા ભયાનક દાંતવાળા વિરાટ રૂપને જોઈ દેવો સહિત બધા લોકો અત્યંત વ્યથિત થયા છે, અને તે જ પ્રમાણે હું પણ વ્યથિત થયો છું. એટલે આ ભગવાનનું જે આ રૂપ, કારણ કોઈએ આગળ કોઈએ જોયું નહીં હતું, કોઈએ ડિસ્ક્રિપ્શન, એટલે મતલબ પહેલી વાર બીકોઝ ઓફ અર્જુન આ બધાને બી ચાન્સ મળ્યો કે વિશ્વરૂપના દર્શન કરવાનું મળ્યું. એટલે એટલા માટે બધા ડરી ગયા હતા, એટલા ઇન્ક્લુડિંગ અર્જુન. બરાબર, એ એવું કહે છે. તો અહીંયા આગળ આપણે કે અર્જુન કેમ પરેશાન છે? બોલો, અર્જુન કેમ પરેશાન થઈ ગયો? કારણ કે આગળ બી કીધું ને કે સહસ્ત્ર પેલા સૂર્ય એક સાથે ઉગે એટલી ગરમી, પછી એને બી આવું વિચારેલું નહીં હતું કે ભગવાનનું આટલું ખતરનાક, આટલું વિશ્વરૂપમાં આવું બધું હશે એમ. બરાબર. તો એટલે એ પણ પરેશાન થઈ ગયો. કારણ એવું ડિસ્ક્રિપ્શન જોવું, અને પેલું કે ને થિયરી અને પ્રેક્ટિકલમાં બહુ ફરક હોય ને. આપણે અમુક વાર થિયરી ભણીએ પણ પ્રેક્ટિકલમાં આપણે જ્યારે જોઈએ ત્યારે એકચ્યુઅલ આપણે એની વિશાળતા ખબર પડે. તો અર્જુન પણ એ ડરી ગયો. તો પછી હવે આગળ હે સર્વ, હવે પછી પ્રે કરવાનું હજુ વાર છે. હજુ તો ભગવાન બોલશે કે હું કોણ છું. તો એ પૂછે છે કે હે સર્વવ્યાપી વિષ્ણુ, આકાશને સ્પર્શતા અનેક તેજસ્વી રંગથી શોભતા આપને, આપના વિસ્ફારિત મુખોને અને આપના અત્યંત જ્યોતિર્મય નેત્રો, એટલે કે એક કે ને કે ભગવાનના નેત્રો જે કોણ છે, સૂર્યચંદ્ર, એવા ભગવાનના બહુ બધા મોઢા હતા. એટલે ડેફિનેટલી નેત્રો એટલે સૂર્ય બી એટલા થઈ ગયા ને. આગળ કીધું ને કે એક સાથે હજારો સૂર્ય. તો આટલા જ્યોતિર્મય નેત્રોને જોતા જ મારું ચિત્ત ભયથી વ્યાકુળ થયું છે, અને આથી હું મારા ચિત્તના ધૈર્ય કે શાંતિને હવે હું જાળવી શકું તેમ નથી. કે પેલું કે ને એકદમ ટેન્શનમાં આવી જઈએ આપણે બી, તો આપણે કેવું કે મારું ધૈર્ય હવે રહેતું નથી, એવું અર્જુન કહે છે. હવે હજુ તો મેઇન તો હજુ શું શું જોયું તે હવે દેખાશે. કે ધૃતરાષ્ટ્રના બધા પુત્રો, તેમના સર્વ સહાયક રાજાઓ, એટલે કૌરવોને જે રાજાઓએ સપોર્ટ કરેલા હતા, અથવા કૌરવો તરફથી જે બધા લડવાના હતા, બરાબર, એ રાજાઓ સહિત ભીષ્મ, દ્રોણ, કર્ણ, તેમજ પાંડવો સાઈડથી ના જે પણ યોદ્ધાઓ હતા પ્રાઇમ, જે પાંડવો સાઈડમાં બી બહુ બધા હતા ને, મહાન મહાન યોદ્ધાઓ હતા, તે બધાઓ તેમના વિકરાળ મુખની અંદર પ્રવેશ કરી રહ્યા હતા. એટલે ભગવાનનું જે મૂળ બધા આહુતિ જેવું બધા જઈ રહ્યા હતા, પ્રવેશ કરી રહ્યા હતા. એનો અર્થ કે શું થયો કે બધાનું મૃત્યુ મતલબ દેખાતું હતું. ઇન શોર્ટ, કે ઓલ આર ગોઈંગ ટુ ડાય. તેમના કેટલાકના મસ્તકોને તો હું ભગવાનના દાંતની વચ્ચે ચૂર્ણ થયેલા જોઈ રહ્યો છું. જેવી રીતે આપણે નોર્મલી જમતા હોઈએ ને કેવું અમુક વસ્તુ દાંતને છોટે, એવી રીતે ભગવાનના જે વિશ્વરૂપનું જે મોઢું હતું એની અંદર જે આ બધા જતા હતા, જે રાજાઓ અને બધા પાંડવોના સાઈડના જે લડવૈયાઓ અને કૌરવો સાઈડના લડવૈયાઓ, એ બધાના અમુકના પેલા મુખ ભગવાનના દાંતની અંદર દેખાતા હતા. એ અર્જુન જોઈ રહ્યો હતો. તો તમે વિચાર કરો કેટલું આપણે અમુક વાર ખાલી હોરર પિક્ચર અમુક વાર નાના હતા ત્યારે જોવા જઈએ તો આપણે ડરી જતા હતા ને. તો આ તો એકદમ ભયંકર, આટલું મોટું કે ફર્સ્ટ ટાઈમ એ બી પાસે જોવાનું, તો ડેફિનેટલી ડરી જાય ને કોઈ બી. એને એનાલોજી કેવી રીતે આપી છે કે જેવી રીતે નદીઓના અનેક નીર સમુદ્રમાં પ્રવેશ કરે છે. જો અત્યારે તો વરસાદનો ટાઈમ છે એટલે એમાં બધી નદીઓ બી ફૂલ થઈ ગઈ છે, બરાબર. એવી રીતે જે બધી નદીઓ જ્યારે સમુદ્રને મળે, બરાબર, તેવી જ રીતે સર્વ મહાન યોદ્ધાઓ પણ આપના પ્રજ્વલિત મુખોની અંદર પ્રવેશી રહ્યા હતા. એક આ એની એનાલોજી આપી છે કે કેવી રીતે બધાના મૃત્યુ મતલબ કારણ થઈ રહ્યા છે તમે, બરાબર, કે જે રીતે નદીઓ સમુદ્રને મળે એવી રીતે એટલા ફાસ્ટ એ રીતે બધા આ લોકો તમારા મુખમાં જઈ રહ્યા છે. અને બીજું એક એની ઉપમા આ પણ આપી છે કે જેવી રીતે પતંગિયાઓ આમાં ચોમાસાની સિઝનની અંદર આપણે ખબર ને કે લાઇટ, સ્ટ્રીટ લાઇટ હોય તો ત્યાં આગળ સાંજે આપણે જોઈએ તો કઈ નહીં, પણ સવારે તો કેટલા બધા લોકો, કેટલા બધા એ જીવડાઓ મરી ગયા હોય છે. તેવી જ રીતે જેવી રીતે ફૂદા પોતાના વિનાશ માટે સળગતા અગ્નિમાં કૂદી પડે છે, અથવા લાઇટના બલ્બ હોય એને ચીટકીને મરી જાય છે, તેમ આ બધા લોકો પૂરા વેગથી આપના મુખની અંદર પ્રવેશતા હું જોઈ રહ્યો છું. તો આ પણ લાઈવ એ વસ્તુ જોઈ રહ્યા હતા
બરાબર, કે ભગવાનના મુખની અંદર બધા જઈ રહ્યા હતા. તો હે દેવાધિદેવ, આવા ઉગ્ર રૂપધારી આપ કોણ છો? એટલે હવે એ કે આ તો મારા ફ્રેન્ડ કે આ તો કૃષ્ણ જે મારી સામે જે હતા એ નથી, આ તો કોઈ બીજું જ છે. આવું ભયંકર, આટલું મોટું રૂપ, બરાબર, આટલું સાઈઝ અને બધી રીતે ગરમી, એ રીતે જે ડિસ્ક્રાઇબ કર્યું ને અત્યારે રીતે. તો હે દેવાધિદેવ, આવા ઉગ્ર રૂપધારી આપ કોણ છો તે મને કૃપા કરીને કહો. હું આપને નમસ્કાર કરું છું, કૃપા કરીને મારા ઉપર પ્રસન્ન થાઓ. આપ આદ્ય ભગવાન છો, હું આપના વિશે જાણવા ઈચ્છું છું. એટલે આ બેઝિકલી જે સામે હોય ને ભગવાન એને પૂછે છે કે તમે ખરેખર આ કયું રૂપ છે તમારું, કોણ છો તમે? કારણ કે હું આપની આ લીલા પ્રવૃત્તિઓની બાબતથી અજાણ છું. કારણ આવું નથી ક્યારે જોયું કે નથી ક્યારે સાંભળ્યું એમ કે આવી રીતે વિરાટ રૂપ આવી રીતે હોય. એટલે અર્જુન પ્રાર્થના કરે છે. તો પૂર્ણ પુરુષોત્તમ હવે પરમેશ્વર હવે બોલે છે, શું કહે છે? હે સર્વ વિશ્વનો વિનાશ કરનારો કાળ છું હું. એટલે કે હું જે છે અત્યારે જે છે એ બધાનો કાળ થઈને આવેલો છું. તો આ જે મારું રૂપ જે છે બેઝિકલી કાળ છું. કાળ એટલે સમય. આપણે જે કીધું ને ભગવદ્ ગીતાના 5 વિષયની અંદર આ જે કાળ જે છે ને, કાળ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. તો બધા લોકો આપણે કાળના કોળીઓ થઈ રહ્યા છે. તો એ કાળ હું છું અને હું અહીં બધા માણસોનો નાશ કરવા માટે આવ્યો છું. તમારા એટલે કે પાંડવો સિવાયના બંને પક્ષના તમામ યોદ્ધાઓ વિનાશ પામશે. સી આઈ વેરી ક્લિયર. આ ભગવાને કહી દીધું કે ખાલી ફક્ત 5 પાંડવો જ રહેશે, એ સિવાયના બધા જ કૌરવો સાઈડના બી અને પાંડવો સાઈડના બી બધાનો યુદ્ધમાં વિનાશ થશે. બરાબર. તો એટલે ભગવાન હવે એને શું કહે છે? માટે ઉઠ, યુદ્ધ કરવા માટે કટિબદ્ધ થા અને યશ પ્રાપ્ત કર. એટલે નિમિત્ત માત્ર ભવસવ્ય સાચીન તસ્માદ ઉત્તિષ્ઠ યશો લભસ્વ. એટલે કે મેં બધું તારું કામ ઓલરેડી કરી દીધું છે. બધા તારે જીતવાનું ફિક્સ જ છે. તો ફક્ત તારે નિમિત્ત માત્ર બનવાનું છે. બરાબર. એટલે તું યુદ્ધ કરવા ઉભો થા અને લડ. અને મારી યોજનાઓ દ્વારા તો આ બધા મૃત્યુ પામેલા જ છે. અને હે સવ્યસાચી, એટલે સવ્યસાચીનો મતલબ અહીંયા આગળ કે છે, સવ્યસાચીનો મતલબ શું થાય? હરે કૃષ્ણ, યાદ છે કોઈને? સવ્યસાચી અર્જુનનું એક નામ છે ને, સવ્યસાચી. તું તો યુદ્ધમાં નિમિત્ત માત્ર થવાનો છે. હરે કૃષ્ણ. કૃષ્ણ પ્રભુજી યાદ છે સવ્યસાચી? હા, બંને હરે કૃષ્ણ પ્રભુજી, તે બંને હાથે યુદ્ધ લડી શકતો હતો. ધનુષ. યસ, બંને હાથ યુદ્ધ લડી શકે એટલે એને સવ્યસાચીનો મીનિંગ આ થાય છે. બરાબર, વેરી નાઇસ. સો હું કૃષ્ણના હાથમાં સાધન કેવી રીતે બની શકું? જેવી રીતે અર્જુનને કીધું ને કે નિમિત્ત માત્ર કહો, બરાબર, બધું મેં કરી દીધું છે, ખાલી નિમિત્ત બન. તો તેવી રીતે અહીંયા આગળ આપણને પૂછવામાં આવ્યું છે કે હું કૃષ્ણના હાથમાં સાધન કેવી રીતે બની શકું? જેવી રીતે અર્જુનને ભગવાને કીધું હતું, બરાબર, કે જો તું મેં તને કહું છું યુદ્ધ લડ અને બધું ઓલરેડી એવરીથિંગ ઇઝ સેટ. તો આપણે બી જો કૃષ્ણના હાથનું સાધન બનવું હોય તો આપણે શું કરી શકીએ? તો આપણે બની શકીએ. સિમ્પલ વસ્તુ, ભગવાને જે કીધું છે એ પ્રમાણે આપણે જો લાઈફ આપણી સ્પેન્ડ કરીએ, બરાબર, ઓલવેઝ રિમેમ્બર કૃષ્ણ, નેવર ફોરગેટ્સ કૃષ્ણ. બરાબર. આપણા જીવનનો ધ્યેય શું એ રાખવાનો કે ભાઈ આ જ જીવનની અંદર આપણે બેક ટુ ગોડ હેડ, ભગવાનના ઘરે જવું છે. અને એના માટે જે શાસ્ત્રોની અંદર જે કીધું છે એને આપણે ફોલો કરીએ તો ભગવાન પેલું કહે ને કે યસ્ય પ્રસાદાત ભગવત પ્રસાદો. તો આપણને જો ભગવાન, આપણા જે સ્પિરિચ્યુઅલ માસ્ટર, જે આપણા ગુરુ, જે આપણે જે એને આપણે પ્લીઝ કરીએ તો ભગવાન બી ખુશ થાય અને આપણે ભગવાનને બી આપણે પ્લીઝ કરી શકીએ. તો વસ્તુ એટલે એ જ છે. બરાબર. ભગવદ્ ગીતામાં જે સિદ્ધાંતો કીધા હતા, યત કરોસી યદસ્નાસી અનન્ય ચિંતોમાં પત્રમ પુષ્પમ ફલમ, તો જે ભગવાને કીધું એ પ્રમાણે આપણે કરીએ તો ડેફિનેટલી ભગવાન ખુશ થાય અને આપણે જે કહે ને કે કૃષ્ણના હાથમાં સાધન આપણે કેવી રીતે બની શકીએ? તો આ રીતે આપણે બની શકીએ. બરાબર. દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ તથા અન્ય મહાન યોદ્ધાઓ પહેલાથી જ મારા વડે હણાઈ ચૂક્યા છે. માટે તું તેમનો વધ કર અને લેશ માત્ર વ્યથિત થઈશ નહીં. માત્ર યુદ્ધ કર અને યુદ્ધમાં તું તારા શત્રુઓને પરાસ્ત કરીશ. ઠીક છે. તો દુઃખી નહીં થાય. કારણ ઓલરેડી એને બતાવી દીધું કે આ બધા તો પહેલેથી જ મરી ચૂક્યા છે, હણાઈ ચૂક્યા છે. માટે તેમનો વધ કર.
હવે સંજય આ બધું ડિસ્ક્રિપ્શન સાંભળ્યું અને એમનો સંવાદ પણ સાંભળ્યો. તો પછી સંજય શું કહે છે? જો સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું, હે રાજા, એટલે ધૃતરાષ્ટ્રને કીધું, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખેથી આ વચનો સાંભળ્યા પછી ધ્રુજી રહેલા અર્જુને તેમને હાથ જોડી વારંવાર નમસ્કાર કર્યા અને ડરતા ડરતા ભગવાન કૃષ્ણને ગદગદ કંઠે આ પ્રમાણે કહ્યું. શું કીધું? તો અર્જુને કહ્યું, હે ઋષિકેશ, આપના નામના શ્રવણથી જગત હર્ષ પામે છે અને એ રીતે પ્રત્યેક વ્યક્તિ આપના પ્રતિ અનુરુક્ત થાય છે. સિદ્ધ પુરુષો આપને આદર નમસ્કાર કરી રહ્યા છે, પરંતુ અસુરો ભયભીત છે અને તે ચારે તરફ ભાગી રહ્યા છે. એ યોગ્ય જ થયું છે. તો નોર્મલી પેલું કહે ને કે ભક્તો ઓલવેઝ ભગવાનની ગ્લોરીફિકેશન કરતા હોય અને એમને ક્યારેય ડર નહીં હોય. જ્યારે અસુરો ભલે ગમે એટલા પાવરફુલ હોય, ઇવન આપણે ખબર છે કંસ આટલો પાવરફુલ હતો, રાવણ આટલો પાવરફુલ હતો, પરંતુ એ સતત એમને ડર હતો. બરાબર. તો જે અધર્મ કરતા હોય તે ડેફિનેટલી ડરતા હોય, ભલે ગમે એટલો પાવર એમની પાસે, ગમે એટલું વરદાન બી હોય, પણ છતાં બી એમને અંદરથી ડર છે. તો અહીંયા ગાડી બી એ જ કીધું કે ભગવાનને જોઈને આ બધા અસુરો જે ભયભીત થાય, ચારે તરફ ભાગી રહ્યા છે, એ યોગ્ય જ છે, થઈ રહ્યું છે. હે મહાત્મા, બ્રહ્માથી પણ શ્રેષ્ઠ આપ આદ્ય સ્રષ્ટા છો. એટલે આપણે ખબર છે બ્રહ્મા તો ખાલી આપણી આ ભૌતિક સૃષ્ટિના સર્જન કરતા છે, પરંતુ કૃષ્ણ તો આખા આધ્યાત્મિક અને ભૌતિક બહુ બધા અનંત યુનિવર્સોના સૃષ્ટા છે. તો પછી તેઓ આપને સાદર પ્રણામ કેમ ન કરે? સિમ્પલ વસ્તુ છે. ભગવાન જે ડેમિગોડ્સ જે બધા જે છે એ કોણ છે? ભગવાનના એડમિનિસ્ટ્રેટર છે. બરાબર. એમની નીચે એમના મેઇન ટોપ સુપરિન્ટેન્ડન્ટ કોણ છે? ભગવાન છે. બાકી એમની નીચે જે છે બધા દેવતાઓ બધા એમની નીચે છે. તો એટલે એ લોકો ભગવાનને નમસ્કાર કેમ નહીં કરે? કરે જ નહીં. તો હે અનંત, હે દેવેશ, હે જગન નિવાસ, આપ જ પરમ અવિનાશી સ્ત્રોત છે અને સર્વ કારણોના કારણ છે. બરાબર. અને ભૌતિક જગતથી પર છો, કારણ કે આધ્યાત્મિક છે ભગવાન. આ બધી એટલે અર્જુનની પ્રેયર્સ છે. બરાબર. અર્જુનને ભગવાનને એ ગ્લોરીફાઈ કરે છે. આપ આદ્ય પરમેશ્વર, સનાતન પુરુષ તથા આ દ્રશ્ય જગતના અંતિમ આશ્રય સ્થાન છો. આપ જ સર્વજ્ઞ છો. ભગવાન સર્વજ્ઞ એટલે શું? પાસ્ટ, પ્રેઝન્ટ અને ફ્યુચર બધું ભગવાનને ખબર છે. કારણ કે અર્જુનને કીધું ને સેકન્ડ અધ્યાયની અંદર કે આ બધા જે રાજાઓ છે એ બધા પહેલા પણ હતા, અત્યારે બી છે અને ભવિષ્યમાં પણ હશે. અને બધા તને આ બધા ઇવન તને બધું નથી ખબર, મને બધું ખબર છે. આગળના બધા જન્મારાને બધું કોણ શું હતું એ બધું ખબર છે. એવું ભગવાને ત્યારે તો કીધું હતું. આપ જ પરમ આશ્રય સ્થાન રૂપ છો અને ભૌતિક ગુણોથી પર છો. ભગવાન એ ગુણાધીશ છે, ગુણાતીત. જે 3 ગુણ છે ભૌતિક પ્રકૃતિના, એનાથી પર છો. હે અનંત રૂપ, આ સંપૂર્ણ દ્રશ્ય જગત આપના દ્વારા વ્યાપ્ત છે. બરાબર. એટલે આ દ્રશ્ય જગત જે દેખાઈ રહ્યું છે એ ભગવાન દ્વારા વ્યાપ્ત છે. પેલું કહે ને કે ભગવાન કણ-કણની અંદર છે, એમ એક બાજુ કે ભગવાન સર્વ બધાની અંદર છે. અને આ અહીંયા આગળ કારણ કે આ જે બધું જનરેટ ક્યાંથી થયું? ભગવાનની અંદરથી. તો આ જગત આપના દ્વારા વ્યાપ્ત છે, આપણે એવું કહી શકીએ. તો હવે અર્જુન શું કહે છે? જો આપને મારા મિત્ર તરીકે માનીને મેં આપને હે કૃષ્ણ, નોર્મલી અત્યાર સુધી શું એને મિત્ર તરીકે સમજીને આપણે કહીએ ને, આપણે નોર્મલી મિત્રને કેવું કે નામથી બોલાવતા, હે કૃષ્ણ, હે યાદવ, હે સખા, જેવા અવિચારી સંબોધનોથી બોલાવ્યા છે, કારણ કે હું આપના મહિમાથી અજાણ હતો. અત્યાર સુધી હું ખાલી તમને મારા કઝિન બ્રધર જ સમજતો હતો, પરંતુ રિયલી આજે મેં તમારું વિશ્વરૂપ જોયું ત્યારે ખબર પડી કે મેં મૂર્ખામીને કારણે કે પ્રેમવશથી જે કાંઈ કર્યું હોય તે માટે કૃપા કરી મને, આઈ એમ સોરી ફોર ધેટ, મને ક્ષમા કરો. મેં ઘણીવાર વિનોદમાં અને વિશ્રામના સમયે કે સાથે સૂતી વખતે કે સાથે બેઠા હોય ત્યારે, અથવા જમતી વેળા કે કેટલાક વાર એકલા કે કેટલાક વાર બધાની વચ્ચે આપનો અનાદર કર્યો છે. તો હે અચ્યુત, કૃપા કરીને આપ મારા આ સર્વ અપરાધો ક્ષમા કરો. એટલે આ ધીસ ઇઝ હમ્બલનેસ. બરાબર. ડિવોટી હોય તો એની આ એ છે. જ્યારે આપને ખબર છે બીજા દુર્યોધન છે, શકુની છે, એ બધા ભગવાનને કઈ ગણતા નહીં હતા. શિશુપાલ છે. જ્યારે અર્જુન ઓલવેઝ રિસ્પેક્ટફુલ હતા. બરાબર. તો ડિવોટીની કેરેક્ટરિસ્ટિક આ હોય છે.
તો અર્જુન અહીં શા માટે માફી માંગે છે? તો ઓલરેડી આપણે કે અજાણતાની અંદર જે એમનાથી અપરાધ થયા હોય તો એના બદલ અર્જુન માફી માંગે છે. અને બીકોઝ હી વોઝ નોટ નોવિંગ, ભગવાનની પોઝિશન એટલે જે આ રીતે હતી એમ ખબર હતી, પણ આ રીતે દર્શન પહેલી વાર જોયું ને એટલે એ પછી અર્જુન માફી માંગે છે. પછી મારા માટે અભૂતપૂર્વ એવા આપના આ વિશ્વરૂપનું દર્શન કરીને હું આનંદ વિભોર થયો છું. એટલે અહીંયા આગળ અર્જુન શું કહે છે કે મારા માટે અભૂતપૂર્વ એવા આપના આ વિશ્વરૂપનું દર્શન કરીને આનંદ વિભોર તો થયો છું, પરંતુ તેની સાથે મારું મન ભયથી વિચલિત થયું છે. એટલે મને ખુશી તો થઈ કે મેં તમને રિક્વેસ્ટ કરી તમે વિશ્વરૂપ દર્શન કરાવ્યું, પરંતુ સાથે સાથે મારું મન ભયથી વિચલિત બી થયું, કારણ કે આટલું બધું જોયું એક સાથે તો એમને બી ડરથી ભયથી વિચલિત થયું છે. માટે હે દેવેશ, હે જગદાધાર, આપ મારી ઉપર પ્રસન્ન થાઓ અને મને પુરુષોત્તમ પરમેશ્વર રૂપે આપના ભગવત સ્વરૂપના પુનઃ દર્શન આપો. એટલે અર્જુન એને ભગવાનને પાછા રિક્વેસ્ટ કરે છે કે ભાઈ હવે બહુ થયું, મને તમારા ઓરિજિનલ ભગવત સ્વરૂપના પુનઃ દર્શન આપો. હે વિશ્વરૂપ, હે હજાર ભુજાવાળા પ્રભુ, હું આપના મુકુટધારી ચતુર્ભુજ સ્વરૂપના દર્શન કરવા ઈચ્છું છું, કે જેમાં આપ મસ્તકે મુકુટ અને આપની ભુજામાં શંખ, ચક્ર અને ગદા અને પદ્મ ધારણ કરો છો. તે જ રૂપના દર્શન કરવાથી મારી અભિલાષા છે. એટલે અગેન 400 ફોર્મ ના દર્શન કરો, વિષ્ણુ રૂપમાં ભગવાનના દર્શન કરવાની અભિલાષા પાછી વ્યક્ત કરી એમને અર્જુનભાઈ. માટે હે કુરુવીર શ્રેષ્ઠ, તારાથી મારા પૂર્વે આ વિશ્વરૂપને કોઈએ કદી જોયું નથી. એટલે આ વિશ્વરૂપના એના માટે કહે છે કે આના પહેલા ક્યારેય કોઈ જોયું નથી, બરાબર. અને આ રૂપનું દર્શન ન તો વેદાધ્યયનથી કે ન તો યજ્ઞ કરવાથી કે ન તો દાનથી કે ન તો સત્કર્મ કરવાથી અથવા ન તો કઠોર તપ કરવાથી પણ થઈ શકે. એટલે મતલબ કોઈ પણ તમે ગમે એટલો પ્રયત્ન કરી લો, બરાબર, એ શક્ય નથી, બરાબર. આ જે દર્શન થવાનું તમને મળ્યું બીકોઝ યુ આર ધ પ્યોર ડિવોટી, ઓનલી બાય ભક્તિ દ્વારા આ શક્ય થયું છે, બાકી બીજા કોઈ પણ એ રીતે થાય નહીં. તો જ્યારે પ્યોર ડિવોશન હોય ત્યારે જ આપણે ભગવાનના યુનિવર્સલ ફોર્મ, એટલે એમને અર્જુનને કહે છે કે પ્યોર ડિવોટી હાઉએવર નોટ, પણ એટલે એક વસ્તુ છે કે પ્યોર ડિવોટી હોય ને તો એને ખરેખર ભગવાનના યુનિવર્સલ ફોર્મ જે હોય ને વિશ્વરૂપ દર્શનના એમાં ઇન્ટરેસ્ટ હોતો નથી. શું કામ નથી ઇન્ટરેસ્ટ હોતો? કારણ કે એની સેવા નહીં કરી શકે ને. હવે આટલું આ જે વિરાટ રૂપ હોય તો ભક્ત અને ભગવાન વચ્ચે કેવી રીતે રેસિપ્રોકેશન થાય, કેવી રીતે એની પૂજા પાઠ કરી શકે? મતલબ તો એ એટલા માટે હંમેશા ડિવોટી જે છે એ લવિંગ એક્સચેન્જ રેસિપ્રોકેટ કરવા માટે એ 200 ફોર્મ, એટલે આપણા જેવું જે ફોર્મ હોય એની અંદર જ ઇન્ટરેસ્ટ. ધેરફોર અર્જુન ડિઝાયર ટુ સી, એટલે આપણે સિમ્પલ વસ્તુ છે કે અર્જુને અગેન પાછું કેમ કીધું કે તમે પાછા ઓરિજિનલ 400 ફોર્મ ની અંદર આવી જાઓ? કારણ કે એ પેલું જે વિરાટ રૂપ હતું એ ભક્ત માટે ખરેખર ઇન્ટરેસ્ટેડ એમાં હોતા નથી, કે લવિંગ ફિલિંગ્સ એક્સચેન્જ નહીં થઈ શકે. કારણ કે અર્જુને એક્સેપ્ટ કર્યું ને કે હું પોતે બી ડરી ગયો હતો. તો ઓકે, તું મારા આ ભયાનક રૂપને જોઈને અત્યંત વ્યથિત થઈ ગયો છે તથા મૂંઝાઈ ગયો છે. હવે તે ભલે સમાપ્ત થાય. એટલે પછી ભગવાન કહે કે ઓકે, હવે તું ડરી ગયો છે અને મૂંઝાઈ ગયો છે તો એને આપણે હવે એન્ડ કરીએ. હે મારા ભક્ત, સર્વ વ્યથામાંથી તું મુક્ત થા. હવે તું શાંત મનથી તને ગમતા મારા સ્વરૂપનું દર્શન કરી શકે છે. તો 49મા શ્લોકની અંદર ભગવાન કહે કે ઓકે, હવે નાવ આઈ વિલ ગીવ યુ ધ ઓરિજિનલ દર્શન. તો ભગવાન પાછા એમના મનુષ્ય રૂપની અંદર જે 400 ફોર્મની અંદર આવી જાય છે, બરાબર છે. સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું કે અર્જુનને આ પ્રમાણે કહ્યા પછી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણએ તેમનું સાચું ચતુર્ભુજ રૂપ દર્શાવ્યું, બરાબર. એટલે સેમ વસ્તુ એ કન્વે કરે છે ધૃતરાષ્ટ્રને કે આટલું વિશ્વરૂપ દર્શન કર્યા પછી
એઝ રિક્વેસ્ટ, અર્જુનની રિક્વેસ્ટ થી અને ભગવાને તરત પાછું એમને ચતુર્ભુજ રૂપ દર્શાવ્યું અને છેવટે પોતાનું દ્વિભુજ રૂપ દર્શાવી ભયત્રસ્ત અર્જુનને ઉત્સાહિત કર્યો. સો ગ્લોરી ઓફ ધ કૃષ્ણાસ પર્સનલ ફોર્મ અને ભક્તિ, મેઇન વસ્તુ આ જે શ્લોકની અંદર એટલે એ છે કે ભગવાને જે ડિવોટીઝ હોય એને ખરેખર 200 અને 400 કરતા બી 200 ફોર્મની અંદર જ વધારે ઇન્ટરેસ્ટ હોય છે. એટલે અર્જુને છેલ્લે પછી એમને કીધું અને છેવટે ભગવાને પણ એમને પેલા 4 હાથ વાળા ભગવાન પદ્મ, શંખ ચક્ર પદ્મ ગદા વાળા અને પછી છેલ્લે 2 હાથ, જે અહીંયા બાજુના ચિત્રમાં બતાવ્યું છે એ રીતે 200 ફોર્મમાં, ઓરિજિનલ ફોર્મની અંદર, શ્યામ સુંદર ફોર્મની અંદર આવી ગયા. તો પછી અર્જુનને ઉત્સાહિત કર્યા. તો આ જ્યારે અર્જુનને ભગવાન કૃષ્ણનું તેમનું મૂળ સ્વરૂપમાં દર્શન થયું ત્યારે તેણે કહ્યું કે હે જનાર્દન, આપનું આ અત્યંત સુંદર મનુષ્ય સમાન રૂપનું દર્શન કરીને હવે હું સ્વસ્થ ચિત્ત વાળો થયો છું અને મારી મૂળ પ્રકૃતિને પુનઃ પ્રાપ્ત કરી છે. સો જેવું એમણે 200 ફોર્મ નું દર્શન કર્યું તો પછી એ પાછા નોર્મલ થઈ ગયા. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું કે હે અર્જુન, તું અત્યારે મને જે રૂપને જોઈ રહ્યો છે તેના દર્શન અતિ દુર્લભ છે. જો એટલે 200 ફોર્મની ના દર્શન, બરાબર. જે ઓરિજિનલ ગોલોકાની અંદર પણ ભગવાન 200 ફોર્મમાં હોય છે, બરાબર. વૈકુંઠ લોકની અંદર એ 400 ફોર્મમાં હોય છે, જે એમની ઓફિસ છે. જેવી રીતે આપણે કોઈ બી ઓર્ડિનરી પિતા જે હોય એ ઘરની અંદર નોર્મલ કપડાની અંદર હોય, પરંતુ એ જ માણસ, એ જ વ્યક્તિ જ્યારે એમની ઓફિસમાં હોય ત્યારે એને યુનિફોર્મ પહેરવો પડે કે એમના એટિકેટ્સ પ્રમાણે, ઓફિસના ડિસિપ્લિન પ્રમાણે એને રહેવું પડે. તો ભગવાન ગોલોકાની અંદર 200 ફોર્મની અંદર હોય છે, જ્યારે વૈકુંઠ લોકની અંદર 400 ફોર્મની અંદર હોય છે, બરાબર. તો અહીંયા ભગવાન એ જ કહે છે કે 200 ફોર્મની અંદર જે હોય એ રૂપના દર્શન જે તું હમણાં જોઈ રહ્યો છે તેના દર્શન બી અતિ દુર્લભ છે અને દેવો પણ આ અતિ પ્રિય રૂપના દર્શન કરવાનો અવસર સદૈવ શોધતા રહે છે. આપણે ખબર છે જ્યારે કૃષ્ણ નાના હતા, બરાબર, વૃંદાવનની અંદર, ત્યારે શિવ પણ, એટલે ભગવાન શિવજી પણ એમના દર્શન કરવા માટે લાલાયિત હતા, બરાબર. જ્યારે એમને જન્મ થયેલો અને પછી એ તો જશોદા માને કે મારે તમારે બાળકને જોવું છે, તો પહેલા તો કે નહીં, તમારે તો આવું, પેલો ગળામાં સાપ હોય ને તમારું આવું રૂપ જોઈને તમારું બચ્ચું ડરી જશે એમ. તો એટલે આ ઇન શોર્ટ બધા દેવતાઓ બી કે ભગવાનના 200 ફોર્મના દર્શન કરવા માટે ઓલવેઝ અવસર શોધતા હોય છે. પ્રભુજી, યસ માતાજી, બોલો. દુર્લભ નો મતલબ શું હોય? હા, દુર્લભ નો મતલબ શું હોય? શેનો શેનો? દુર્લભ. દુર્લભ એટલે નોટ ઇઝી. ઇટ ઇઝ વેરી હાર્ડ, રેર, સામાન્ય રીતે ન મળે એને દુર્લભ કહેવાય. જે રેરેસ્ટ ઓફ, સામાન્ય રીતે ઈઝી ન મળતું હોય ને એને. જે ઇઝીલી ના મળે એને અચ્છા. દુર્લભ કહેવાય. ઓકે, ઓકે. સો આપણે ક્યાં અહીંયા આવ્યા હતા ને? આ સવાલ પર આ તો પતી ગયો ને? ઓકે. સો હું વિશ્વરૂપને કેવી રીતે જોઈ શકું? બોલો, આપણે વિશ્વરૂપના દર્શન કરી શકાય પહેલા તો? અને જોવું હોય તો કેવી રીતે જોઈ શકીએ આપણે? આપણે જોઈ શકીએ પહેલા તો વિશ્વરૂપને? આપણાથી ન જોવાઈ શકે પ્રભુજી. કે તમારી જરૂર ખરી? હરે કૃષ્ણ. દિવ્ય ચક્ષુની જરૂર પડે છે. હા, આપણે દિવ્ય ચક્ષુની જરૂર પડે અને વિશ્વરૂપને આપણે, વિશ્વરૂપ કરતા આપણે ભગવાને કીધું છે ને 10મા અધ્યાયની અંદર, એ આપણે જોઈએ તો આપણે રિયલાઇઝેશન જોવાની જરૂર નહીં. જો આપણે પેલું જે કહે ને, સેવન મુખે જીવવા દો, આપણી જે ઇન્દ્રિયો છે ને એ એના માટે રેડી નથી. મતલબ ભૌતિક ઇન્દ્રિયોથી આપણે ભગવાનને રિયલાઇઝ નહીં કરી શકીએ, એને આપણે સ્પિરિચ્યુઅલાઇઝ કરવી પડે, બરાબર. તો એને રિયલાઇઝ કરવા માટે આપણે જીવહા, એટલે આપણી જે ઇમ્પોર્ટન્ટ બે આપણું જીભનું શું 2 કામ, બરાબર. એક તો ખાવાનું કામ, એટલે એ આપણે પ્રસાદમ ખાઈએ, અને બીજું શું કામ? બોલવાનું કામ. તો બોલવાનું આપણે ગ્રામ્ય કથા કરીએ એની જગ્યાએ આપણે હરે કૃષ્ણનો જપ કરવાનો. સો 2 વસ્તુ તમે કરો ને તો એ રિયલાઇઝેશન ધીરે ધીરે તમારું ઓટોમેટિક ભગવાન આપણા હાર્ટની અંદર, જેવી રીતે બ્રહ્માજીને ભગવાને જ્ઞાન આપેલું ને, ઇવન આપણે 10મા અધ્યાયની અંદર ચતુશ્લોકી ભગવદ ગીતાની અંદર બી કીધું હતું કે તમે જો આ રીતે એ સાધના ભક્તિ
કરશો તો ઓટોમેટિકલી તમે એટલે મતલબ જે નોલેજ આપને જ્ઞાન દીપેન ભાસ્વતા, એટલે અમુક જે નોલેજ છે ને તમને ડાયરેક્ટ આપને રિયલાઇઝ થાય. તો વિશ્વરૂપ જોવાનું આપણે પ્રયત્ન નહીં કરવો જોઈએ. ઇવન અર્જુને કર્યો છેલ્લે, પછી એ બી એને કીધું ને કે ના, આઈ વોન્ટ ટુ સી યોર 200 ફોર્મ, 400 ફોર્મ ઓનલી. બરાબર, એમણે નો ડાઉટ એ બધા આપણે જે ચેપ્ટરના શરૂઆતમાં કીધું ને કે 3 રીઝન માટે એમણે વિશ્વરૂપના દર્શનની ડિમાન્ડ કરી હતી કે ભવિષ્યની અંદર કોઈ અંદર કોઈ ક્લેમ કરે કે જો હું ભગવાન છું તો તું આ કરી શકે, વિશ્વરૂપ દર્શન બતાવી શકે, તો ઓકે, વી વિલ એક્સેપ્ટ યુ એઝ અ ગોડ, બાકી નો. સો વિશ્વરૂપના જોવાની જરૂર આપણે નથી. એના કરતા આપણે ભગવાનની આપણી જે અત્યારની ઇન્દ્રિયો છે એનાથી આપણે એને ભગવાનના જોડે કનેક્ટ કરી દઈએ, બરાબર, તો પછી આપણને ઓટોમેટિકલી ભગવાનનું રિયલાઇઝેશન થાય અને આપણે એનું એક્સપિરિયન્સ ઓટોમેટિક મળતો હોય. અને આપણે બધા ડિવોટીઝનો અનુભવ છે જ. આપણે પહેલા કૃષ્ણ કોન્શિયસનેસમાં જે નતા ત્યારે અને અત્યારે એમાં વી કેન અન્ડરસ્ટેન્ડ, વી કેન રિયલાઇઝ ધ ડિફરન્સ. ઓકે. હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે. જો આ એક જ રસ્તો, અનન્ય ભક્તિ. બાકી જે જ્ઞાનીઓ હોય, મતલબ ભગવાનને અચીવ નહીં કરી શકે. નો ડાઉટ ભગવાન એની બધું આપે. જે ભગવાનના જે 3 ફોર્મ છે ને, સચ્ચિત અને આનંદ, એટલે બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. સો ભક્ત ભગવાન ફીચર સુધી જઈ શકે, બરાબર, અને રેસિપ્રોકેટ બી ભગવાન એને કરે. જે યથામામ પ્રપદ્યંતે, એટલે જેટલા ભક્ત એડવાન્સ થાય એટલું એ આપણને ખબર છે. નરસિંહ મહેતાનું ઉદાહરણ, રૂપ ગોસ્વામી, સનાતન ગોસ્વામી, એમને પછી આપણે માધવેન્દ્રપુરી. સો ભગવાન પોતે આવીને એમને જોડે કોટીના ભક્ત, એટલું તમને એવો અનુભવ થાય ભગવાન જોડે, બરાબર. બાકી જે આ લોકો જે હોય, જે બરાબર, માયાવાદી હોય, ઠીક છે, એ લોકો એનાથી આગળ નહીં જઈ શકે. યોગી હોય ફક્ત ડીઓટી જ ભગવાન ફીચર. અહીંયા બી એટલે એ જ કીધું કે જે રૂપમાં હું તારી સામે ઉભો છું એ જ રૂપ મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાન અને રહસ્યોને પામી શકશે. એટલે મેઇન કન્ક્લુઝન એટલે એ છે કે અનન્ય ભક્તિ દ્વારા જ તમે ભગવાનને રિયલાઇઝ બી કરી શકો અથવા ભગવાનને જાણી બી શકો, બરાબર. આ જો આપણે કાલે ડિસ્કસ કર્યું હતું ને, આપણે અજામિલની સ્ટોરી, બરાબર. તો અહીંયા આગળ એટલે આનો કે હે પ્રિય અર્જુન, સકામ કર્મ અને માનસિક તર્ક વિતર્કના સંસર્ગ દોષથી રહિત. એટલે સકામ કર્મ એટલે શું? જે કર્મી જ લોકો હોય એ. અને માનસિક તર્ક વિતર્ક એટલે જે આ લોકો માયાવાદી અથવા તો જે અદ્વૈતવાદમાં જે માનતા હોય એ. તો એ લોકોના સંસર્ગ દોષથી રહિત થઈને જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ થાય છે, જે રીતે અહીંયા સેકન્ડ ચાન્સ મળ્યા પછી અજામિલે જે ભગવાનની ભક્તિ પાછી કરી હતી અને ભગવાનના લોકમાં લેવા માટે જો એમના 400 ફોર્મ વિષ્ણુ દૂતો લેવા આવેલા વિમાન લઈને, બરાબર. તો ઇવન આપણે સેમ વે આવી રીતે ધ્રુવ મહારાજને પણ લેવા માટે વિમાન આવ્યું હતું. ધ્રુવ મહારાજ અને એમની મમ્મી સુનીતિ, બરાબર. તો સેમ વે. એટલે મેઇન મોરલ ઓફ ધ સ્ટોરી, ફક્ત ભક્તિ થી જ તમે ભગવાનને અચીવ કરી શકો અથવા રિયલાઇઝ કરી શકો. જે મારે માટે કર્મ કરે છે અને જે મને જ જીવનનું પરમ ધ્યેય માને છે અને જે જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે, તે નક્કી મને પામે છે. તો આ કન્ક્લુઝન છે. મત કર્મ કૃત મત કર્મ પરમો મત ભક્ત સંગ વ્યવર્જિત નિર્વેર સર્વભૂતેષુ યહ સ મામેતિ પાંડવ. કારણ નિર્વેર સર્વભૂતેષુ, શું કામ? કારણ કે દરેક પ્રાણીના હૃદયની અંદર ભગવાન રહેલા છે. જો તમે એના જોડે તમે દ્વેષ કરો અથવા તો તમે એનાથી એ કરો, બરાબર, અહીંયા જે લખ્યું નિર્વેર, એને હાર્મ કરો, એને નુકસાન પહોંચાડો, તો ડેફિનેટલી અંદર રહેલા ભગવાન પરમાત્મા દુઃખી થાય ને. એટલે મતલબ હી વિલ બી નોટ હેપી. તો આપણે એવું નહીં કરે તો પછી ભગવાનને, એટલે કે અહીંયા લખ્યું જે જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે તે નક્કી. અને ડિવોટીની તો ક્વોલિટીમાં આવે જ, આપણે 12મા અધ્યાયની અંદર આવશે ડિવોટીઝની ક્વોલિટીઝ. એની અંદર પણ બધી આ જ વસ્તુ આવશે, બરાબર. અદ્વેષ્ટા સર્વ
સર્વભૂતા કરુણ્ય ચ નિમમ નિરહંકાર. સો શુદ્ધ ભક્તિ તમે એમાં કરો તો ડેફિનેટલી એ ભક્તની જે ક્વોલિટીઝ જે છે, જે દેવી ગુણ છે, એ ઓટોમેટિકલી ભક્તના લાઈફમાં આવે. અને જેમ જેમ આવતા જાય, જેમ જેમ એની સાધના, જેમ જેમ એનું ચેન્ટિંગ વધતું જાય અથવા ઇન્ટેન્સ થતું જાય, એમ આ વસ્તુ વધતી જાય. બરાબર. તો ધીસ એન્ડ્સ ધ ચેપ્ટર 11 વિશ્વરૂપ દર્શન. સો આપણે બહુ બધા આ ચેપ્ટર ની અંદર કેટલા બધા દર્શન કર્યા ભગવાનના, બોલો. હરે કૃષ્ણ. ભગવાને કયા દર્શન કરાવ્યા અર્જુનને 10મા અને 11મા અધ્યાયની? સૌથી પહેલા તો વિશ્વરૂપ દર્શન. બરાબર. પછી વિશ્વરૂપ દર્શન ની અંદર ભગવાને શું કીધું કે આઈ એમ ધ, એટલે કાલ સ્વરૂપ, એટલે એ પણ આપણે કહી શકીએ કાલ. બરાબર. તો કૃષ્ણનું યુનિવર્સલ ફોર્મ એટલે કે વિશ્વરૂપ વિચ ઇઝ ટેમ્પરરી. અને હા, બીજી મેઇન વસ્તુ ઇમ્પોર્ટન્ટ એ હતી કે આ જે વિશ્વરૂપ જે હતું એ ઇટ્સ અ ટેમ્પરરી. જેવી રીતે ભૌતિક જગત ટેમ્પરરી છે, એવી રીતે ભગવાનનું આ જે વિશ્વરૂપ જે છે એ પણ ટેમ્પરરી મેનિફેસ્ટેશન કહેવાય. બરાબર. અને બીજું જે ફોર્મ, અને ફોર્મ ઓફ ટાઈમ એટલે કે કાલરૂપ, જે ભગવાને કીધું ને કે અત્યારે આ જે સમય જે છે અત્યારે, ધીસ ઇઝ આઈ એમ અ કાળ, બધાનો કાળ થઈને હું આવેલો છું. તો એ પણ ટેમ્પરરી ફોર્મ છે. બરાબર. એટલે આ જે બે ફોર્મ જે છે ને, વિચ ઇઝ ટેમ્પરરી મેનિફેસ્ટેશન ઓફ ધ વર્લ્ડ એન્ડ ફોર્મ ઓફ ટાઈમ વિચ ડિવર્સ એવરીથિંગ. સમયથી બધા ડરતા હોય છે. બરાબર. અને પર્ટિક્યુલરલી આવું ઇમરજન્સી જે હોય તે એમાં. સો એ, પરંતુ અને બીજું 400 ફોર્મ વિચ હેવ એક્ઝિબિટેડ બાય કૃષ્ણ. એટલે મેઇન 400 ફોર્મ અને 200 ફોર્મ એ આપણું વેરી ઇમ્પોર્ટન્ટ. એ આપણે બ્રહ્મ સંહિતાની અંદર પણ બ્રહ્માજીએ જે સ્તુતિ કરી છે ભગવાનની, એ એમાં કીધું ને 200 ફોર્મ, શ્યામ સુંદર ફોર્મ. બરાબર. વિચ ઇઝ કન્ફર્મ ઇન બ્રહ્મ સંહિતા. સો ઇન શોર્ટ 11મા ચેપ્ટર આપણે જોઈ લીધું. એની અંદર વિનંતી કરી હતી, પછી વિશ્વરૂપનું વર્ણન કર્યું હતું, અને વિઝન એના માટે દ્રષ્ટિ આપી હતી, અને પછી વિશ્વ, અને પછી અર્જુનનો જવાબ, અને અર્જુનની પ્રાર્થના લાસ્ટમાં, અને લાસ્ટમાં પછી એમની કૃષ્ણને જોવા માટે શુદ્ધ ભક્તિની જરૂર, એ આપણે છેલ્લા શ્લોકોની અંદર જોયું. તો ધીસ એન્ડ્સ ધ ચેપ્ટર 11. હરે કૃષ્ણ.